क्योंकि भागवत वो भगीरथी गंगा है अने ए गंगा ए भक्ति नु पूर जरे आपड़ा मोरबी मा आवे खरेखर केवो अनेरो अवसर प्रियजनो अने एमा पण खरेखर आजे दिवसो चाली रहा छे शुरुआत मा श्री अमनाजी नो उत्सव आव्यो ए पछी रामनवमी आवी अने आजे एकादशी कामदा एकादशी के आज थी श्री महाप्रभुजी ना प्रागट्य नी वधाई बैठी ए दिवस ए आज नो दिवस बधाई हो के हवे आपड़ा श्री वल्लभ प्रगट छे श्री महाप्रभुजी नो प्रागट्य उत्सव आवशे एनी वधाई आज थी बैठी श्री वल्लभ नु नाम ए पूर्ण काम वाला वैष्णव आ अनेरो अवसर छे शास्त्रकारो ए जिंदगी नी मनुष्य जीवन नी अनेक अनेक व्याख्याओ करी कोई ने पूछवामां आव्यु के तू जिंदगी ने शू समझे छे कोई उत्तर आप्यो कि लाइफ इज अ गेम के आ जीवन ए रमत छे कोई बीजा ने पूछू के तू जिंदगी ने शू समझे छे कि लाइफ इज ए म्यूजिक जीवन एक संगीत है अनेक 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 तात्विक व्याख्याओ आ जिंदगी माटे करवामां आवी પણ જ્યારે એ જ પ્રશ્ન કોઈ વૈષ્ણવને પૂછવામાં આવ્યો કે જિંદગી શું છે ત્યારે વૈષ્ણવે ઉત્તર આપ્યો કે લાઈફ ઇઝ એ ઓપોર્ચ્યુનિટી કે જિંદગી અવસર હે આ મનુષ્ય જીવન આપણે આપણા પુરુષાર્થથી નથી પ્રાપ્ત કરેલું આ જીવન મળ્યું છે ભગવદ કૃપાથી આ અવસર છે પ્રિયજનો અને એ અવસર જ્યારે આપણને ભગવદ કૃપાથી પ્રાપ્ત થયું હોય ત્યારે એને વેડફવાનો અધિકાર આપણને નથી કેટલું કેટલું કથાની અંદર આપણે બધા શ્રવણ કરીએ છીએ સેવા કરો સત્સંગ કરો ભગવદ નામ લો કેટલી કેટલી વખત આપણે સાંભળીએ છીએ પણ જ્યારે એ જ વસ્તુ કરવાની વાત આવે ત્યારે મોટે ભાગે બધા પાસે એક જ જવાબ છે કે સમય નથી સમય નથી સમય નથી એક વસ્તુ યાદ રાખજો વાલા વૈષ્ણવો જેને ભગવાન માટે સમય નથી જેને સેવા માટે સમય નથી જેને સત્સંગ માટે સમય નથી એક વસ્તુ યાદ રાખો ભગવાનને પણ એના માટે સમય નથી સમય તો કાઢવો પડશે આજે જો કથાના પ્રારંભમાં એક વાત આવી બહુ સુંદર કે આ બધું જ આપણે કરીએ ક્યારે કે જ્યારે આપણને એનામાં રસ હોય ઇન્ટરેસ્ટ હોય આપણને ટીવી જોવામાં રસ છે તો ત્રણ ત્રણ ચાર ચાર કલાક આપણે એની સામે બેઠા રહીએ છીએ આપણને લૌકિક ચર્ચા લૌકિક વાતો પ્રપંચમાં રસ છે તો કલાકો ને કલાકો ફોન ઉપર કલાકો ને કલાકો વીતી જાય વાતો કરતા ખબર ના પડે આપણને જો હરવા ફરવામાં રસ છે તો આપણે સમય કાઢીને પહોંચશું એવી જ રીતે જો ભગવદ સત્સંગ માટે જેને રસ છે એને લૌકિક બંધનો બાધા નથી કરતા રુચિ હોવી જોઈએ પ્રિયજનો રસ હોવો જોઈએ અને એ રસ પ્રગટ ક્યાંથી થશે
જો અહીંયા તો સાત દિવસ આપ બધાએ સત્સંગ કર્યો, શ્રવણ કર્યું, અને એ સાત દિવસ આઠ દિવસનો રંગ એને વાગોળતા મહિનો દોઢ મહિનો બે મહિના નીકળી પણ જાય, પણ પછી શું? પછી એ રસ ઠરવો ન જોઈએ, એને વાગોળવો પડશે. નિત્ય સત્સંગ, નિત્ય શ્રી વલ્લભનું સાનિધ્ય, નિત્ય ભગવદ સેવા, યહી તો સાધન હૈ, એ જ તો ફળ છે. પણ આપણે ધર્મમાં આધ્યાત્મમાં નાની નાની બાબતોમાં સંતોષ માની લઈએ છીએ. આજના વૈષ્ણવોની સ્થિતિ કેવી થઈ છે? બે દિવસ કથામાં જઈ આવી, એક દિવસ કથામાં જઈ આવી એટલે કે અમારું જીવન સફળ થઈ ગયું. સાત દિવસ કથા સાંભળી લીધી એટલે કે અમે ધન્ય બની ગયા. સાચી વાત છે, આપની વાત, આપનો ભાવ તદ્દન સાચો, પણ એના પછી શું? આ શ્રવણ બાદ, આ સાંભળ્યા બાદ, આ કથાને પ્રાપ્ત કર્યા બાદ નિશ્ચિંતતા ન આવે, સંતોષ ના થાય, એ જ આ કથાનું ફળ છે પ્રિયજનો. કે આવા સત્સંગ મેળવ્યા પછી આપણે સાવધાન બનીએ. જે આપણે દુરાગ્રહ રાખીએ છીએ, જે આપણે દુસંગ રાખીએ છીએ, એ બધાથી આપણે સાવધાન બનીએ. શ્રી આચાર્ય મહાપ્રભુના એ વચનો, સેવા યામવા કથા યામવા યસ્યા શક્તિ દૃઢા ભવેત, કે વૈષ્ણવ વહી હૈ જો સેવા કરે, જો સત્સંગ કરે, જો નિત્ય ભગવદ નામ લે. પણ આપણને તો નાની નાની વાતોમાં સંતોષ થઈ જાય. એક માળા કરીએ, હવે આજે તો એક માળા થઈ ગઈ, અડધી કલાક સેવામાં હોઈએ તો કે ખૂબ આનંદ આવ્યો, ચાર કલાક કથામાં બેસીએ તો કે તૃપ્ત. લૌકિકમાં ક્યારે પણ સંતોષ નથી થતો, અલૌકિકમાં તરત સંતોષની લાગણી અનુભવીએ છીએ. સત્સંગનું ફળ શું છે? અતૃપ્તિ, અસંતોષ હિ સત્સંગ કા ફલ હૈ. કે થોડુંક મેળવીએ તો વધારે મેળવવાની લગની લાગે, એ જ સત્સંગ. જેમ ગયા વર્ષે કથા થઈ તો એક વૈષ્ણવને લગની લાગી કે હવે આવતા વર્ષે ફરી વખત, એમ આ વર્ષે કથા થઈ અને ફરી એક વૈષ્ણવને લગની લાગે કે હવે આવતા વર્ષે ફરી વખત, એ જ સત્સંગનું ફળ છે. હું તો મારા શ્રી વલ્લભને એ જ વિનંતી કરું કે અમને પ્રતિ વર્ષ બિપિનભાઈ મળતા રહે, એમના જેવા વૈષ્ણવો અમને મળતા રહે, કે અમે આવીને આપના ગામમાં આપની વચારે આપની સાથે કૃષ્ણની એ વાતો કરી શકીએ. ખરેખર આપ બધા માટે તો આ અવસર છે જ, પણ આપ બધા સાથે સાથે અમારા માટે પણ આ એક મોટામાં મોટો અવસર છે પ્રિયજનો, કે અમને ભગવદ નામ લેવાનો આ અવસર પ્રાપ્ત થયો. તો હું વધારે સમય ન લેતા, આ જે દિવ્ય દુર્લભ અવસર પ્રાપ્ત થયો છે, જ્યારે જ્યારે આવા અવસરો આપણને પ્રાપ્ત થાય, જો વારંવાર વધાઈ મળી રહી છે આપને વ્રજયાત્રાની, વ્રજયાત્રાની, વ્રજયાત્રામાં આવવાનું છે, અને આજે તો પાછી એકાદશી, અને આપણે બધા તો વારંવાર ગાઈએ કે ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. તો આપ બધાને આ પાવન કરનારી એકાદશીના મંગળ દિવસે આપ બધાને આમંત્રણ આપું છું કે આવો એ વ્રજ ચોરાસી કોષ લીલી પરિક્રમામાં
જે આવતા વર્ષે 2018 ની સાલમાં 2008 માં 2012 માં ઘણા બધા વૈષ્ણવ આ મોરબીથી આવ્યા હતા અને મને પૂર્ણ વિશ્વાસ છે કે જેટલી આતુરતા અમને છે એનાથી કઈ ગણી આતુરતા આપ બધા વૈષ્ણવને હશે. આવું છે ને વ્રજમાં? હાથ ઊંચો કરો. જો ઠાકોરજી સન્મુખ હાથ ઊંચો કર્યો છો, હવે ફરતા નહીં તો આપ બધાને ખૂબ ખૂબ બધાઈ સાથે કે આ અવસર જે મનોરથી પરિવારના મંગલ સ્વરૂપે આપ બધાને પ્રાપ્ત થયો છે. હવે તો બસ 2 જ દિવસ રહ્યા તો એ અવસર આપના જીવનમાં વારંવાર શ્રી વલ્લભની કૃપાથી મળતો રહે એ જ વિનંતી સાથે હું મારા વાક પુષ્પોને શ્રી વલ્લભના ચરણોમાં વિરામ આપું છું. શ્રી વલ્લભા વલ્લભાધીશ કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્યામ સુંદર શ્યમને મહારાણી કી જય. સુંદરા એકાદશીના ઉપલક્ષ્યમાં આપશીના મંગલ વચનામૃત શ્રવણ કરીને પ્રાપ્ત કરીને સાચા અર્થમાં બધાની આજની આ એકાદશી સાચા અર્થમાં વ્રત થયો, ઉપવાસ થયો, સાર્થક થઈ એમ આપણે કહીશું. ખૂબ ખૂબ આનંદ પ્રસન્નતા વ્યક્ત કરતા આવો. એ જો કૃષ્ણ કથા યહ લીલા કો આગે બઢાએ, દર્શન કરેં. શિવલ્લભાધીશ કી જય. ઘણા દિવસો સુધી નંદ મહોત્સવ ચાલ્યો, બધા દેહાનું સંધાન ભૂલી ગયા. શ્રી આચાર્ય મહાપ્રભુજીએ સુબોધની જે અંતર્ગત પુષ્ટિ માર્ગના 2 પરમફલની વાત કરી કે પુષ્ટિ માર્ગનું ફળ શું છે, લક્ષ્ય શું. અલગ અલગ સંપ્રદાય પંથ બધાના કંઈક લક્ષ્ય હોય. કભી કોઈને મોક્ષ જોઈએ તો ભાઈ શિવ પંથમાં જાય, કોઈને અક્ષર બ્રહ્મની પ્રાપ્તિ કરવી હોય તો ભાઈ એ સ્વામિનારાયણ સંપ્રદાયમાં જાય, કોઈને પૂર્ણ પુરુષોત્તમ પર બ્રહ્મ શ્રી કૃષ્ણની પ્રાપ્તિ કરવી હોય તો કોઈ પુષ્ટિ પરંપરામાં આવે. બધાના અલગ અલગ ફળ છે, લક્ષ્ય છે. શ્રી મહાપ્રભુજી બતાવ્યું કે આ પુષ્ટિ માર્ગ એનું ફળ શું. કે એક તો નંદ મહોત્સવનો આનંદ, જે આનંદ બ્રજવાસીઓને થયો એ આનંદની પ્રાપ્તિ આ પુષ્ટિ માર્ગનું ફળ છે. અને શ્રી આચાર્ય મહાપ્રભુજીમાં દ્રઢ વિશ્વાસ રાખીને એમના સિદ્ધાંતોનું પાલન કરીને જ્યારે જીવ આગળ વધે છે ચોક્કસ એ લક્ષ્યને એ પ્રાપ્ત કરે જ છે. અને બીજું ફળ રાસમાં પ્રવેશ, આ પુષ્ટિ માર્ગના 2 પરમફળ છે. એ નંદ મહોત્સવનો આનંદ એટલા દિવસ ચાલ્યો, બધા પોતાનું દેહાનુસંધાન ભૂલ્યા, ખૂબ આનંદ કર્યો. અને પછી કથાનું આગળ વર્ણન કરતા શ્રી સુખદેવજી કહે છે કે નંદરાયજી ને સ્મરણ થયું અને એ ગ્વાલબાલો સાથે મથુરા ગયા કંસનું કર ચૂકવવા માટે. કંસનું કર ચૂકવવું પડતું એ સમયમાં, તો બધા સાધન સામગ્રી લઈને ગયા, કંસનું કર ચૂકવ્યું અને પછી કંસની પ્રેરણાથી પૂતના
બ્રજમાં આવી. પૂતના બાલઘાતિની કંસે ન પ્રહિતા ઘોરા, પૂતના બાલઘાતિની શિશુશ્ચાર નિઘ્નંતિ પૂર ગ્રામ વ્રજાદિષુ. વલ્ગુસ્મિતા પાંગ વિસર્ગ વિક્ષતૈર મનોહરંતિ વનિતાં વ્રજૌકસાં, અમંસતાં ભોજકર્ણે રૂપિણીં ગોપ્યઃ શ્રિયં દૃષ્ટમિવાગતાં પતિમ. બાલઘાતિની એવી પૂતના કંસની પ્રેરણાથી બ્રજમાં આવી, થનોમાં દૂધ લગાવીને આવી, વિષ લગાડીને આવી, અને જે જે પણ શિશુ નાના બાળકો હતા દુગ્ધપાન સાથે વિષપાન કરાવવા લાગી, બાળકોને મારવા લાગી. 16,000 બાળકોને માર્યા, નાના નાના બાળકોને દૂધ પીવડાવીને, વિષ પીવડાવીને. કારણ કે એ પૂતના પાછું એટલું આમ માયાવી શક્તિ જાણતી હતી, એટલું એવું સુંદર સ્વરૂપ બનાવીને આવી, મોહવિદ્યા જાણતી હતી, બધાને મોહિત કરવા લાગી. બ્રજવાસીઓ બધા મોહિત થયા. ગ્વાલ બાલો એની પાછળ પાછળ ચાલવા લાગ્યા, અરે આના શરીરમાંથી કેવી સુગંધ આવે છે. ગોપીઓ વાત કરવા લાગી, લાગે છે સાક્ષાત લક્ષ્મીજી આપણા કનૈયાના દર્શન કરવા માટે અહીંયા આવી છે. ઘણા લોકો ગ્વાલ બાલો એની સુંદરતાને જોઈને મૂર્છિત થઈ ગયા, એવું સુંદર સ્વરૂપ. એ ધારણ કરીને જ્યાં નંદાલયમાં પ્રવેશ કર્યો, ભગવાને પોતાના નેત્ર બંધ કર્યા. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે આ નેત્ર બંધ કરવાનું કારણ શું? આ જે ઠાકોરજીએ લીલા કરી નેત્ર બંધ કરવાની, એમાં ઘણા આચાર્યોએ ટીકા લખી છે, એનો ભાવ પ્રગટ કર્યો. કોઈ કહે કે આ વિષ લગાડીને પૂતના આવી છે, એટલે ભગવાન નેત્ર બંધ કરીને શિવજીનું સ્મરણ કરે છે કે વિષ પીવાનું કામ તો તમારું, આવો સંભાળો. કોઈ એવો ભાવ પ્રગટ કરે છે કે આ બાલ લીલા કરવા માટે આવ્યા છે, માખન મિશ્રી આરોગવા માટે આવ્યા છે, અને આ તો વિષ પીવડાવવા આવી છે, એટલે આવી ડાકીનીનો આવવાનું મોડું નથી જોવું. એટલે ઠાકોરજી એટલા માટે નેત્ર બંધ કર્યા, અલગ અલગ હેતુ બતાવ્યા. શ્રી આચાર્ય મહાપ્રભુજી કહે છે કે પ્રભુએ નેત્ર કેમ બંધ કર્યા, તો કે આપ આજ્ઞા કરે છે કે આ પૂતના એટલે શું છે, તો કે અવિદ્યાનું સ્વરૂપ છે. અને ભગવાનના નેત્રમાં વિદ્યા છે, અને જો દ્રષ્ટિ ખુલ્લી રાખે અને પૂતના આવે તો દ્રષ્ટિ દ્વારા જ એનો ઉદ્ધાર થઈ જાય. તો પ્રભુએ મનમાં વિચાર્યું કે આ જે ભાવ મનોરથ સાથે આવી છે, એ મનોરથને કઈ રીતે પૂર્ણ કરીએ. એ મનોરથ પૂર્ણ થવા જોઈએ, જેવો પણ ભાવ હોય એના મનોરથ પૂર્ણ થવા જોઈએ, નેત્ર દ્વારા આનો ઉદ્ધાર નથી કરવો. એટલે આપે પોતાના નેત્રને બંધ કર્યા. સોચો, ભગવાન પૂતના જૈસે કે ભી ઉસકે મનોરથ ઉસકે ભાવોં કો કિતના પૂર્ણ કરતે હૈ. તો પછી વૈષ્ણવ કંઈક અલૌકિક મનોરથ રાખે કેમ પૂર્ણ નહીં કરે? કરે, મનોરથ હોવા જોઈએ. હા, વૈષ્ણવનું હૃદય મનોરથોથી સંચિત હોવું જોઈએ. પ્રભુએ નેત્ર બંધ કર્યા, પૂતના નંદાલયમાં આવી અને યશોદા મૈયાને કહેવા લાગી, લાલા કે દર્શન કરવે કે લી બડી દૂર સે આવી હું, લાવ મૈયા આજ મેં તમારે લાલા કો દુગ્ધપાન કરાવું. હવે એટલું સુંદર સ્વરૂપ, એવી ગોરી ગોરી, માનો લક્ષ્મીજી આવ્યા છે. યશોદા મૈયા પણ મોહિત થઈ ગયા, વિચારવા લાગ્યા કે એમ તો મારો કાનો મારો લાલો સુંદરતાનો ભંડાર છે, પર નેક થોડો સાંવલો હૈ, થોડો કારો હૈ, યે ગોરી ગોરી કે દૂધ પી લેગો તો વો ભી ગોરો હો જાયેગો.
तो वो पूतना को लाला को सौंप दियो। और यशोदा मैया अपने दूसरे ग्रह कार्य में गई अने हवे पूतना खूब क्रूर भाव साथे खोड़ा मां लेने भगवान ने दुग्धपान करावा लागी। अने दुग्धपान साथे जे विष लगाड़ी ने आवी हती भगवान ने विषपान करावा लागी। प्रभु तो कहे छे जे जीव जे भाव थी पत्रम पुष्पम फलम तो यम यो में भक्ता प्रयच्छति, जे भाव थी मने धरे छे वो इने स्वीकार करू छू। ए विष्णु पान भगवान करवा लाग्या अने ए विषपान साथे दुग्धपान साथे पूतनाना प्राणों नु पण कर्षण करवा लाग्या। कर्षयति इति कृष्णः, एना प्राणों नु पण कर्षण भगवान करवा लाग्या। अने ज्यां प्राणों नु कर्षण थयु हवे पूतना गभराई अने हवे पोतानी छाती थी भगवान ने दूर करवानो प्रयास करे, पर भगवान ने पकड़ेलू पछी एनी पूतनानी ताकत नथी के एनाथी दूर करी शके। ऊपर आकाश मार्ग मां ले गई हवा मां भगवान ने के मुच्छताम मुच्छताम मुझे छोड़ दे छोड़ दे। भगवान कहे छे के हूं पहला कोई ने पकड़ू नहीं ने पकड़ू तो पछी छोड़ू नहीं। आजे तू पूतना मारा हाथ मां आवी छे आजे तने नहीं छोड़ू। एवा प्राणों नु कर्षण कर्यु धड़ाम करीने पूतना नीचे पृथ्वी ऊपर पड़ी। अने जे वन मां नीचे पड़ी एना मूल स्वरूप मां आवी गई 6 कोस जेटली लांबी। आखू वन नष्ट थई गयो, जंगले नष्ट करी नाख्यो इतली भयानक ए पूतना। हवे बधा यशोदाजी ने गोपीजनों बधा दौड़ता दौड़ता आव्या लाला ने खोड़ा मां लीधू। गोपीजनन को यशोदा जी को उनके अंदर वात्सल्य भाव आ लिए ठाकुर जी भी रोवे लगे। अरे आटली मोटी जो डाकिनी आ पूतना मारा लाला ने मारवा आवी, आनो स्पर्श ठाकुर ने थई गयो, आनी तो नजर उतारवी पड़से। ने हवे सीधा गौशाला मां लई गया अने गौशाला मां जईने गौमूत्र थी स्नान कराव्यू, गवामृतम स्नान, दूध थी गौमूत्र थी गोबर नु लेपन कर्यु श्री अंग मां अने गाय नु पूछडू लईने माथा थी चरण सुधी स्पर्श कराव्यो, एना नीचे थी काढ्यो। लाला नी नजर उतारी